તમે ભવિષ્ય માટે તૈયાર સીએનબીસી બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. નમસ્કાર, સીએનબીસી બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું નિશા અને મારી સાથે મારા સહયોગી વિક્રમ પાઠક પણ જોડાઈ ગયા છે. અને જ્યારે આજે માર્કેટની ખાસ ચર્ચામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે કેઆર ચોકસીના દેવેન ચોકસી. દેવેનજી, સ્વાગત છે આપનું. ત્યારે જ આપણે અત્યાર સુધી ગ્લોબલ સંકેતોને ફોલો કરતા હતા. ગ્લોબલ સંકેતો તમે જુઓ તો મિક્સ આવતા દેખાઈ રહ્યા છે, પણ જે ચિંતા અત્યારે કદાચ માર્કેટ પણ નથી જોઈ રહ્યું અથવા તો જોવાની કોશિશ નથી કરી રહ્યું એ છે કે જે રીતે યુએસમાં કોવિડ કેસીસ વધી રહ્યા છે, હોસ્પિટલાઇઝેશન વધી રહ્યું છે અને ત્યાં કન્સર્ન વધી રહ્યા છે, જે કદાચ માર્કેટ અત્યારે અવગણી રહ્યું છે. તમે આ બધા ડેટાને અને આ કોવિડની સિચ્યુએશનને અત્યારે કઈ રીતે મળવો છો? Good morning, Nisha. Well, I think third wave definitely I think on છે, particularly in the Western world, US in particular. અને આઈ થિંક થોડો ચિંતાનો વિષય ચોક્કસ છે, કારણ કે જનરલી જોવા એવું છે કે જ્યારે આઈ થિંક યુએસ પછી લગભગ 2 કે 2.5 મહિનાના લેગમાં આપણે ત્યાં આગળ થર્ડ વેવ એન્ટર થતો હોય છે, અથવા સેકન્ડ વેવ આપણે જોયું તો થર્ડ વેવ પણ સિમિલરલી આઈ થિંક એવી એક એક્સપેક્ટેશન રાખીને આપણું હેલ્થ મિનિસ્ટ્રી એક્સપેક્ટેશન રાખીને બેઠું છે કે કદાચ ઓક્ટોબરની મિડલમાં થર્ડ વેવ વુડ પ્રોબેબલી પીક, એટલે કદાચ અહીંયા આ મહિનાથી થર્ડ વેવ સ્ટાર્ટ થઈ શકે એવી પોસિબિલિટી છે. So definitely I think it is a matter to be keep a watch out for. પણ એક વસ્તુ ચોક્કસપણે જોવા મળી રહી છે કે યુએસ ની અંદર પણ થર્ડ વેવને કારણે ઇકોનોમીની અંદર કોઈ જાતના ડિસરપ્શન્સ નથી. ઇકોનોમી કન્ટિન્યુઝ ટુ પ્રોગ્રેસ. ઇકોનોમિક એક્ટિવિટીઝ આર કન્ટિન્યુ ટુ વર્ક. જોબ લોસ એવી કોઈ સિચ્યુએશન પણ અત્યારે નથી દેખાતી, અને ઓવરઓલ આઈ થિંક ધ સિચ્યુએશન રિમેન્સ ક્વાઇટ ફેવરેબલ from the perspective of I think revival of the economy. So એ પોઈન્ટને ધ્યાનમાં રાખીએ, I think India as a country could also probably take a same view that જો અહીંયા આગળ એક્ટિવિટી પોઈન્ટ ઓફ વ્યૂથી નોર્મલાઇઝ રહેવાનું હોય તો એકંદરે થર્ડ વેવ આવશે, એની સંભાળ રાખવી પડશે, પરંતુ આઈ થિંક ઇકોનોમિક એક્ટિવિટીમાં બહુ ફરક નહીં પડે, અને દેટ વુડ પ્રોબેબલી આઈ થિંક બી એક્સેપ્ટેડ એઝ અ વે ઓફ લિવિંગ લાઈફ. So I think એ પોઈન્ટ ઓફ વ્યૂને ધ્યાનમાં રાખીએ તો મારું એવું માનવું છે કે આઈ થિંક વીલ હેવ ટુ continue to keep our eyes and keep our mind, I think, in a stable mode, ultimately from the point of view of meeting this kind of a situation. So overall, I think we are convinced કે અહીંયા આગળ ઇકોનોમિક એક્ટિવિટીમાં બહુ લાંબો ફરક નહીં પડવો જોઈએ થર્ડ વેવ આવવાને કારણે. ઓકે, પણ સર એક પાછું આની સાથે એક બદલાતું જ દેખાશે. રિસેન્ટલી જે જોબ ડેટા અને કોવિડ સિચ્યુએશન જોઈ રહ્યા છે એને લઈને યુએસ તરફથી જે એમના સ્ટિમ્યુલસની અંદર ઘટાડો કરવા માટેની વાત હતી, અને જો એ ઘટાડો થશે તો આપણે ગ્લોબલ લેવલ ઉપર લિક્વિડિટીને ઓછી થતા જોઈશું. અને હવે ઘણા બધા સેન્ટ્રલ બેન્ક્સ પણ આગળ એવું વિચારી રહ્યા છે કે તેઓ પોતાના જે સ્ટિમ્યુલસ છે એમાં ફેરફાર કે ટેપરિંગની શરૂઆત કરી શકે. પણ જે પ્રમાણેના અત્યારે આપણે આ જે કન્સર્ન્સ અને સિચ્યુએશન્સ જોઈ રહ્યા છે એને જોતાં આપણે લાગે છે કે કદાચ હવે આ વર્ષના અંત સુધીમાં આપણે જે ટેપરિંગ માટેની અપેક્ષાઓ રાખી રહ્યા હતા એ કદાચ પાછું ઠેલાતું દેખાશે. વેલ, આઈ થિંક એક પોઈન્ટ એક એવો રહેશે અહીંયા આગળ કે હમણાં ટાઈમિંગ કોઈ બી જગ્યાએ ટેપરિંગના સિમ્ટમ્સ નથી દેખાતા. આઈ થિંક હું એક બીજો બી પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા માંગુ છું કે 2009 થી 2014 સુધી જ્યારે ક્વોન્ટિટેટિવ ઇઝિંગના નામે સ્ટિમ્યુલસ આપવામાં આવ્યા હતા, એના પછી લિક્વિડિટી સિસ્ટમમાંથી ઓછી નથી થઈ. સો આઈ થિંક એવું માનીને ચાલવું જોઈએ કે જે લિક્વિડિટી અત્યારે પેન્ડેમિક સિચ્યુએશનમાં સિસ્ટમમાં ઇન્ફ્યુઝ કરવામાં આવી છે અહીંયા આગળથી ઓછી થાય અથવા વિડ્રો થાય એ પરિસ્થિતિ બહુ મોટે પાયે દેખાતી નથી. તો જો એ વસ્તુને આપણે ધ્યાનમાં રાખીએ તો મારું પોતાનું એક એવું માનવું છે કે ઓવરઓલ આઈ થિંક ટેપરિંગની ઇમ્પેક્ટ નેગેટિવ નહીં આવે. પહેલો પોઈન્ટ. સેકન્ડ પોઈન્ટ, આઈ થિંક વર્લ્ડ માર્કેટની તરફ આપણે નજર નાખીએ. વર્લ્ડની દરેક ઇકોનોમીની અંદર આઈ થિંક ઇનિશિયેટિવ ગ્રોથ માટેના લેવાઈ રહ્યા છે. પછી કારણ કોઈ પણ હોય, આઈ થિંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ સ્પેન્ડિંગ હોય અથવા જે ટેક રિલેટેડ ડેવલપમેન્ટ થઈ રહ્યા છે વર્લ્ડની અંદર, પર્ટિક્યુલરલી 5G ટેકનોલોજી આવવાને કારણે આઈ થિંક વર્લ્ડ ઇઝ હેડિંગ ઇન ટુ સમ ન્યુઅર ડિરેક્શન. નવા કેસીસ ઇમર્જ થઈ રહ્યા છે, જનરેટ થઈ રહ્યા છે. આઈ થિંક ન્યૂ મની ઇઝ ગોઈંગ ટુ બી સ્પેન્ટ ઇન ટુ ધોઝ કાઇન્ડ ઓફ બિઝનેસીસ. તો મારું પોતાનું એક એવું માનવું છે કે એઝ લોંગ એઝ આઈ થિંક યુ હેવ એન ઓપોર્ચ્યુનિટી ઓન ધ અધર સાઇડ ઇન ધ ગ્લોબલ ઇકોનોમી, અને વિથ ધીસ કાઇન્ડ ઓફ લિક્વિડિટી ધેર ઇન ધ સિસ્ટમ, I would not like to believe that અહીંયા આગળથી લિક્વિડિટી વિડ્રો કરી અને સેન્ટ્રલ બેન્ક્સ કોઈ બી ઇકોનોમીને એક્ટિવિટીમાં અટકાવશે. ઓન ધ કન્ટ્રી, આઈ થિંક ધ ટાઈમ હેઝ કમ. મે બી આઈ થિંક આવનારા 20 વર્ષ માટે ગ્લોબલ ઇકોનોમીમાં
I think we are likely to see a completely different way of working, the new way of working. જે નવા સ્ટાર્ટઅપ્સ છેલ્લા 10 વર્ષમાં ઉભા થયા છે એ આવનારા 15, 20, 25 વર્ષ માટે આઈ થિંક એક નવી ડિરેક્શન સેટ કરી રહ્યા છે ઇકોનોમીમાં, અને એને કારણે આઈ થિંક ઇકોનોમિક ગ્રોથ પણ વધશે, એને કારણે ઇકોનોમીની અંદર સ્પેન્ડિંગ પણ વધશે. I think that is one thing which is obvious and clear. Maybe I think a newer ways of living life I think is also emerging. તો આ બધા પોઈન્ટને ધ્યાનમાં રાખીએ તો મારું પોતાનું એક એવું માનવું છે કે આઈ થિંક ટેપરિંગ અથવા અહીં આગળથી વિડ્રોવલ ઓફ સ્ટિમ્યુલસ is unlikely to create any kind of impact into the global markets, particularly equity markets. હા, કમોડિટીની અંદર થોડી ઘણી વધઘટ ચાલુ રહેશે, કારણ કે કમોડિટીના ભાવ વધારે પડતા હાયર લેવલ પર હોય તો કોસ્ટ ફેક્ટર વધવાને કારણે સસ્ટેન નથી થતી હોતા. પણ ઇક્વિટીની અંદર જનરલી મારું એક માનવું છે કે ઇટ વિલ હેવ અ વેરી સ્ટડી ટ્રેક ગોઈંગ ફોરવર્ડ. મે બી આપણે જે ક્વિક સક્સેશનમાં પૈસા ઇન્ફ્યુઝ થતા જોયા હતા ઇક્વિટી માર્કેટમાં એ કદાચ સ્પીડ થોડી ઘટી શકે, પરંતુ આઈ થિંક ઓવરઓલ લિક્વિડિટી ઇન ધ માર્કેટ્સ આર લાઇકલી ટુ રિમેન હાયર. ઓલ્સો ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ કે તમે $120 ટ્રિલિયન વર્લ્ડનું માર્કેટ કેપ જુઓ અને એની સામે લગભગ વર્લ્ડનો જીડીપી જુઓ લગભગ $84 ટ્રિલિયન છે, અને જો વર્લ્ડનો જીડીપી વધતો દેખાય તો કદાચ આ માર્કેટ કેપ અને જીડીપીનો જે ગેપ છે એ ગેપ કદાચ થોડા ઘણા હશે આઈ થિંક બ્રીચ થવાનું સ્ટાર્ટ થશે. ઓવરઓલ આઈ થિંક આઈ બિલીવ દેટ આઈ થિંક વર્લ્ડ ઇકોનોમી ઇઝ પ્રોગ્રેસિંગ વેલ. હવે થોડુંક આપણા માર્કેટ્સ અને કંપનીઝ વિશે ચર્ચા કરી લઈએ. દેવેનજી, રિલાયન્સ તમે જુઓ અત્યારે માર્કેટની આ નવી તેજીમાં મોટો ફાળો ભજવે છે, અને તમે જોયું હશે તો અત્યારે હવે હેલ્થકેર સેગમેન્ટમાં તેઓ આગળ આવી રહ્યા છે, મોટું પગલું ઉપાડી રહ્યા છે, પેનિટ્રેશન વધારી રહ્યા છે. જે રીતે હેલ્થકેર ગ્લોબલને સ્ટાન્ડર્ડ લાઈફનો જે હિસ્સો વેચ્યો છે રિલાયન્સને, એના થકી એક નવું એક ઓપોર્ચ્યુનિટી અહીંયા તમે જુઓ છો રિલાયન્સ માટે ખુલતી દેખાઈ રહી છે, અને કેટલો ગ્રોથ અત્યારે રિલાયન્સ માટે તમે જુઓ છો? So I think life science is a business which is now gradually shipping up. Reliance has been in the life science business for last almost 10 years plus. ત્યારથી એ લોકો I think આ કામ કરી રહ્યા છે, અને ઓવરઓલ I think they are building the entire business. I think on a DNA based treatment જે આપણે જોતા હોઈએ, I think in the life science probably I think they are creating a very different path for themselves. Maybe I think more at some point of time in detail, but ઓવરઓલ જે સ્ટેન્ડ લાઈફનું જે એક્વિઝિશન કર્યું છે એ એવું ઇન્ડિકેટ કરે છે કે they are basically heading in the direction of producing the medicine which will be probably I think treating the genome in the body system, and that is where I guess I think this is going to be important development for the company. I would rather like to believe કે conventional medicines જે એલોપેથીમાં છે એની સામે આઈ થિંક તમે જો ટ્રીટમેન્ટ ડીએનએ રૂટથી સેટ કરવાની ચાલુ કરો તો આઈ થિંક વર્લ્ડ ઇઝ હેડિંગ ઇન ટુ અ ન્યુઅર ડિરેક્શન એઝ ફાર એઝ આઈ થિંક ધ હેલ્થ સાયન્સ ઇઝ કન્સર્ન. મે બી મોર એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ આઈ ગેસ, બટ યસ આઈ એગ્રી દેટ રિલાયન્સની અંદર એક વર્ટિકલને તમે સ્ટડી કરો તો they are basically addressing the solutions, or they are basically providing the solutions through the use of technology. Geo platform in particular, retail platform with omni-channel presence, online, offline બંને. The consumer facing businesses છે, and I think the both businesses are progressing well. જે લગભગ આ એવું એક્સપેક્ટેશન છે કે ગણેશ ચતુર્થી પહેલા જે નવો ફોન લોન્ચ કરવાનું પ્લાનિંગ છે રિલાયન્સનું, એની અંદર કદાચ એ લોકો they'll be targeting 10 કરોડ કસ્ટમર્સ, અને 10 કરોડ કસ્ટમરને ટાર્ગેટ કરે અને લગભગ 4,000 રૂપિયાની એવરેજ વેલ્યુનો સ્માર્ટફોન તમે ટાર્ગેટ કરતા હો, which would be I think sold to the user under finance scheme. મારું એવું માનવું છે કે રિલાયન્સ will be ultimately generating not only 40,000 crore worth of top line, but 150 રૂપિયાના આરપુને પકડીને ચાલો તો લગભગ 10 કરોડ કસ્ટમરની અંદર we are talking about I think creating લગભગ 18 to 20,000 crore worth of the revenue coming from pure selling of the data on a monthly and a yearly basis, and that is where I think 9 to 10,000 crore of profit can come from there. તો લગભગ કંપની 11 થી 15,000 કરોડના ઇબિટા પર આઈ થિંક વર્ક કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે under this launch of scheme. So company like Reliance, who has created I think a significant amount of ecosystem and capacity, is likely to grow faster in coming period because of I think the base that they have created.
પણ સર એક મોટું પાછું જે રિલાયન્સ રિસેન્ટ એના એજીએમની અંદર પણ એક ડિક્લેર કર્યું હતું જે ગ્રીન એનર્જીના ફ્રન્ટ ઉપર એમની જે એન્ટ્રી થઈ રહી છે અને એ ફ્રન્ટ ઉપરના જે મેસિવ ઇન્વેસ્ટમેન્ટની એમને વાત કરી હતી આ આખું એક કંપની લેવલ ઉપર જોઈએ તો આખું રીરેટિંગ કરતું દેખાય છે કારણ કે અત્યાર સુધીના જે ફોસિલ એનર્જી સેગમેન્ટમાં હતા ત્યાંથી ગ્રીન એનર્જી સેગમેન્ટનું આખું જે ડાયવર્સિફિકેશન છે સર એને આપણે જો એનાલાઇઝ કરવું હોય તો કેવી રીતે કરવું જોઈએ કારણ કે એક તરફ આપણે જોઈએ તો રિફાઇનિંગ માર્જિનની અંદર આજે પણ એશિયાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે કોઈ કંપનીઝ રિલાયન્સને બીટ નથી કરી રહી અને એ હવે આપણને ફોસિલ એનર્જીમાંથી ગ્રીન એનર્જી તરફ શિફ્ટ થશે તો એ કેવી રીતનું આખું આ શિફ્ટિંગ રહેશે So very interesting era now, according to me. એક તરફ આઈ થિંક જે 4 ગીગા ફેક્ટરીની વાત કરી એની અંદર એનો કમર્શિયલ ઇમ્પેક્ટ જોઈએ તો 75,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અને 75,000 કરોડના ઇન્વેસ્ટમેન્ટની ઉપર એક સહજ કેલ્ક્યુલેશન પુટઅપ કરીએ એટલે કે લગભગ 3 થી 4 ગણો ઇન્વેસ્ટમેન્ટનો amount I think would get into the revenue or will result into revenue. તો લગભગ તમે 2 થી 2.5 લાખ કરોડનું રેવન્યુનું તમે ટાર્ગેટ પકડીને ચાલો 75,000 કરોડના ઇન્વેસ્ટમેન્ટ ઉપર ઇવેન્ચ્યુઅલી that could generate I think લગભગ 60 થી 75,000 કરોડનો ઇબીટા જનરેટ કરી શકે. Now this is a possibility that one can consider. I think it is not something which can easily be calculated in form of numbers because business plans are likely to come out. But I think it's possibility are gani shakai. So that means we are creating a one new area of business, which is again significantly going to contribute to the higher amount of performance. બીજી તરફ તમે જુઓ તો જે નવું મટીરિયલ સેગમેન્ટ છે જે રીતે આપણે સોલાર પાવર છે હાઇડ્રોજન પાવર છે અને એને બનાવવા માટે અને એને સ્ટોરેજ માટે આઈ થિંક જે બી આઈ થિંક સ્ટોરેજ મેકેનિઝમની પણ કંપની વાત કરી રહી છે એ જોતા એક ચોક્કસપણે દેખાય છે કે ધીસ ન્યૂ જનરેશન ઓફ બિઝનેસીસ આર ગોઈંગ ટુ ડેફિનેટલી આઈ થિંક કીપ અ ગુડ ટ્રાન્ઝિશન ફોર ધ ફોસાઇલ ફ્યુઅલ બિઝનેસ ઓફ કંપની કરંટ પેટ્રોલિયમ બેઝ પ્રોડક્ટ્સ જે તમારે ઓટોમોબિલની અંદર અથવા પાવર જનરેશનમાં પણ વપરાય છે that is likely to now slowly and gradually I think would probably I think phase out and ultimately I think we are likely to see the conventional power in next 10-15 years time. So overall I think મારું પોતાનું એક એવું માનવું છે કે I think things are looking up quite systematic as far as Reliance is concerned. Their growth plan I think looks I think extremely convincing. Maybe new material blocks in petrochemicals to specialty chemical on which એ લોકો જે અત્યારે તારીખમાં આગળ વધી રહ્યા છે that will also take care of the process of reducing the environment pollution and at the same time I think decarbonization process જે લોકો વર્ક કરી રહ્યા છે એના પર. So overall I think the company is moving very systematically. Maybe I think પહેલા જે 7 થી 8 વર્ષ કંપનીને નવો બિઝનેસ લોન્ચ કરતા થતા હતા એની જગ્યાએ now they have started launching new businesses in 2.5 to 3 years time. So again, I think a very important development which could lead to high amount of disruption elsewhere also. So we have to be invested into this company from 10 to 15 years point of view and not less. સાથે જ આગળ બીજા સેક્ટરની વાત કરીએ દેવેનજી મેટલ સેક્ટરે લગભગ ગત વર્ષની સરખામણી કરીએ તો 100%થી વધુના રિટર્ન આપ્યા છે હજુ પણ તમે જો તો સ્ટીલમાં તો તેજી છે જ પણ મેટલ પર તમે જો ખાસ કરીને લંડન મેટલ એક્સચેન્જમાં એલ્યુમિનિયમમાં તમે જો જે રીતે 2011ના લક્ષ્યાંક સર થતા દેખાયા છે નવા ઉચ્ચાંક સર થતા દેખાયા છે એને તમે કઈ રીતે મૂલો છો ખાસ કરીને હિન્દાલ્કો નાલ્કો જેવી કંપનીઝ માટે કેટલું પોઝિટિવ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આઈ થિંક આપણે છેલ્લા 10 વર્ષમાં કાઢીને જોઈએ તો વર્લ્ડની અંદર મેજર નવા પ્રોજેક્ટ્સ આવ્યા નથી મેટલની અંદર ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ ઇન પર્ટિક્યુલર વર્લ્ડમાં કોઈ જગ્યાએ નથી આવ્યા અને ઓન ધ કોન્ટ્રી આઈ થિંક મેજોરિટી ઓફ ધ પ્રોજેક્ટ્સ હેવ ઓનલી કન્સિડર્ડ ધ બ્રાઉનફિલ્ડ એક્સપાન્શન દેટ મીન્સ ન્યૂ કેપેસિટીઝ હેવન્ટ બીન ક્રિએટેડ અને જે મેં શરૂઆતમાં આગળ વાત કરી કે વર્લ્ડની અંદર આજની તારીખમાં નવા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે વિચ ઇઝ લીડિંગ ટુ હાયર અમાઉન્ટ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ સ્પેન્ડિંગ maybe because of I think the proliferation of technology, proliferation of 5G related technology કે જ્યાં આગળ I think the automation is going to reach to a newer level. તો એ પોઈન્ટ ઓફ વ્યૂ ધ્યાનમાં રાખીએ તો ઓબ્વિયસલી અહીંયા આગળ કે હવે પછીના સમયની અંદર the spending in the economy is also going to be from the point of view of creating newer infrastructure. આપણે બહુ સહેલાઈથી એક્સેપ્ટ કરી લે કે બુલેટ ટ્રેન આવે સ્પેસ ટ્રાવેલિંગ થાય અથવા હાઇપરલૂપ જેવા આઈ થિંક મોડ ઓફ કમ્યુનિકેશન સ્ટાર્ટ થાય પરંતુ એની પાછળનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે મેટલ કમોડિટીની જરૂર પડતી હોય છે અને that is where I believe that I think the world would be asking for higher and higher amount of metal going forward. જેની પાસે એક્ઝિસ્ટિંગ કેપેસિટી છે કે જેની પાસે સાઇઝ છે એ લોકો માટે ટાઈમ સારો રહેવો જોઈએ એવું નથી
હકીકત તો કે ભાવ કાયમ આવે ને આ જ રીતે ભાવ કદાચ થોડા સોફ્ટ પણ થઈ શકે મેટલ કોમોડિટીના, પણ આઈ થિંક કેપેસિટી લેડ ગ્રોથ મારા હિસાબે સિસ્ટમેટિકલી આવો જોઈએ. પછી એ વ્હાઇટ મેટલ હોય કે ફેરસ મેટલ હોય, આઈ થિંક ત્યાં આગળ ડેફિનેટલી ગ્રોથ માટેના કારણો વધારે મજબૂત થાય એવું ક્લિયર પણ ઇન્ડિકેશન મળી રહ્યું છે. ઓકે, એની સાથે સર હવે જો અત્યારે માર્કેટ જે પ્રમાણેના ડે બાય ડે જે ટોપ ઉપર આગળ વધતું દેખાઈ રહ્યું છે, પર્ટિક્યુલરલી આપના મતે હવે વર્ટિકલ વાઇઝ જોઈએ તો જે પ્રમાણેનું આખું સેક્ટર ચર્નિંગ થઈ રહ્યું છે, પહેલાં મેટલના ફ્રન્ટ ઉપર એક્શન આવી, પછી એફએમસીજી અને હવે આપણે રિલાયન્સના થકી આખી બજારને ઉપરની તરફ જોઈ રહ્યા છે, એઝ વેલ એઝ આઈટી કાઉન્ટર્સને પણ આમાં આપણે સાથે જોડવા જોઈએ. આપનો પર્સપેક્ટિવ અહીંયા શું બની રહ્યો છે? જે પ્રમાણે આપણે લિક્વિડિટીના ફ્રન્ટ ઉપરની ચર્ચા કરી એ જ્યાં સુધી આપણે ત્યાં ફ્લો થઈ રહી છે ત્યાં સુધી હજુ પણ માર્કેટ્સ આપણને આવા ટોપ ઉપર જ આગળ વધતું દેખાશે કે થોડું હવે પ્રોફિટ ટેકિંગ પણ કરવું જોઈએ? વેલ આઈ થિંક ક્વેશ્ચન એકદમ બ્રોડ છે, પરંતુ મારું પોતાનું એક એવું માનવું છે કે જે કંપનીમાં લોંગ ટર્મ પ્રોસ્પેક્ટ દેખાતા હોય એ કંપનીને પોર્ટફોલિયોમાંથી વારે ઘડે ડિસ્ટર્બ નહીં કરવી જોઈએ. આઈ થિંક એને કમ્પાઉન્ડ થતી રહેવા દેવી જોઈએ. દેટ મીન્સ દેટ હી શુડ અલાઉ દેટ કંપની ટુ સ્ટે ઇન ધ પોર્ટફોલિયો. એ બી 3-6 મહિના કદાચ ચોક્કસ પ્રાઇસ પરફોર્મન્સ સ્ટોકમાં નહીં પણ આવે, પરંતુ આઈ થિંક ઓવરઓલ એ કંપની જો રિટર્ન આપીને જતી હોય તો એને આઈ થિંક પોર્ટફોલિયોમાં રહેવા દેવી જોઈએ. ફંડામેન્ટલ્સ પ્લે અ વેરી મેજર રોલ. આઈટી કંપની છે, ફાર્મા કંપની છે, ઇવન કંપનીઝ લાઈક રિલાયન્સ છે, જે ઇઝ ચેન્જિંગ ઓવર ફ્રોમ વન ટુ અનધર બિઝનેસ મોડલ. તો એ ટાઈપની કંપનીને બુક્સની અંદર એના પોર્ટફોલિયોની અંદર આઈ થિંક રિટેન કરવી જોઈએ, સસ્ટેન કરવી જોઈએ. મારું પોતાને કેવું માનવું છે કે જે લોકો લાંબો સમય માટે બિઝનેસીસ હોલ્ડ કરી શકશે એ લોકોને આવનારા 15 વર્ષની અંદર કદાચ રિટર્ન બહુ મોટા પાયે મળશે. કારણ કે ઇન્ડિયા પહેલી વખત એક એવા ફેઝમાં એન્ટર થઈ રહ્યું છે કે જ્યારે આપણી ઇકોનોમી વર્લ્ડની 4th લાર્જેસ્ટ ઇકોનોમી તરફ જવા માટે જઈ રહી છે. આઈ થિંક એ પોઈન્ટને ધ્યાનમાં રાખીએ તો બિગ કંપનીઝ આર લાઇકલી ટુ બીકમ બિગર, અને bigger companies will probably produce higher amount of profits, higher amount of possibilities both. So from the point of view of looking at the growth and growth perspective, stay with I think some of the larger companies. I think where they have got ability to execute project well, produce better return out of the projects, and I think those who are remaining in the change environment very constantly. પછી હિન્દુસ્તાન લીવર હોય કે ડોક્ટર રેડ્ડીઝ હોય કે પછી રિલાયન્સ હોય, in whichever space you look at it, I think this kind of companies are likely to show relatively higher amount of growth going forward. દેવેનજી, હું જાણવા માંગીશ, કારણ કે તમે જો હાલે હવે ફેસ્ટિવલ સિઝનની શરૂઆત થવા જઈ રહી છે, એના પહેલાં તમે જો ખાસ કરીને મુંબઈનો માહોલ જો કે અમુક દેશના બીજા સિટીઝનો માહોલ જો, ત્યાં સ્ટેન્ડ અલોન શોપ્સ માટે ઘણા પોઝિટિવ અત્યારે વ્યૂ મળી રહ્યા છે, ત્યાં ખરીદારી જોવા મળી રહી છે. પણ જો તમે મોલ બેઝ શોપ્સને જુઓ તો ત્યાં લોકો જ નથી, ત્યાં ખરીદારી માટે લોકો આવવાની શક્યતા અત્યારે ઓછી દેખાઈ રહી છે. એવામાં રિટેલ સેગમેન્ટ પર તમે કેટલી ઇમ્પેક્ટ જુઓ છો? કયા સેક્ટર્સ તમે અત્યારે ફેસ્ટિવલ પહેલાં વધુ ધ્યાનમાં રાખશો? આઈ થિંક નિશા એક ઇમ્પોર્ટન્ટ ઓબ્ઝર્વેશન મારું થયું છે હમણાં ઘણા વખતના સ્ટડી કર્યાની અંદર, કે મોટે ભાગેની કંપનીઓ જે છે એ લોકો જે પોતાની સ્ટેન્ડ અલોન શોપ છે અને જે મોલમાં જે શોપ છે એ બેની વચ્ચે આઈ થિંક એ લોકોએ પ્રોડક્ટ ડિફરન્સિએશનનો તફાવત આપવાનો ચાલુ કર્યું છે. ઇનફેક્ટ એઝ વી એન્ટર ઇન્ટુ ઓમની ચેનલ પ્રેઝન્સ, ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રોડક્ટ્સની અંદર, ત્યાં આગળ એક વસ્તુ એવી બહાર આવી રહી છે કે અમુક પ્રોડક્ટો ફક્ત ઓનલાઈન માર્કેટ માટે જ એ લોકો ડેડિકેટ કરે છે. ફોર એક્ઝામ્પલ, કંપની લાઈક આઈટીસી ઇન ધ એફએમસીજી સેગમેન્ટ, certain products they are categorizing only for the online market, and certain products I think they want to keep it even for the shop. એ જ રીતે આઈ થિંક સમ ઓફ ધી લક્ઝરી આઇટમ્સ છે, એ લક્ઝરી આઇટમ્સ આઈ થિંક મોલની અંદર જે શોપ્સ છે તેની અંદર એક અલગ કેટેગરી ઓફ લક્ઝરી આઇટમ્સ, અને સ્ટેન્ડ અલોન શોપ જ્યાં રિટેલર વેચે છે ત્યાં એક અલગ લેવલની આઇટમ્સ તમે વેચતાથી જોઈ રહ્યા છો. તો એક ઇન્ડસ્ટ્રીનું એક મેચ્યોરિટી લેવલ જે કહીએ એ મેચ્યોરિટી લેવલ તરફ ઇન્ડસ્ટ્રી જઈ રહી છે. ઇટ વુડ બી એન ઇન્ટરેસ્ટિંગ ફેઝ હાઉ ધીસ એક્સપેરિમેન્ટ વિલ સક્સીડ. ઓકે, આજે તમે તનિષ્ક જેવી શોપને જુઓ તો તનિષ્કની શોપની અંદર એક એક્સક્લુઝિવિટી ઇન ધ રિસ્પેક્ટિવ શોપ છે. હવે એ જ તનિષ્ક શોપને તમે એક નાના મોડેલમાં તમે જોતા હો તો ત્યાં આગળ કર્ટેલ અમાઉન્ટ ઓફ સ્ટોક્સ હશે. તો આઈ થિંક રિટેલિંગની અંદર આ ચેન્જ આવી રહ્યો છે. હું માનું છું કે અત્યારની તારીખમાં જે મોલ બેઝ રિટેલ શોપ્સ છે ત્યાં આગળ અત્યારની તારીખમાં એક્ટિવિટી નથી, પરંતુ મારું એવું પોતાને માનવું છે કે આઈ થિંક ઇવેન્ચ્યુઅલી મોલ બેઝ જે શોપ છે ત્યાં આગળ એ લોકો એક્સક્લુઝિવિટી પર કામ કરવું પડશે. Then probably I think they'll be able to attract the footfalls over there.
ઓકે, તો આ એક પર્સપેક્ટિવ અહીંયા છે. અને એની સાથે સર હવે અત્યારે જો નવા ઇન્વેસ્ટમેન્ટના કે ત્યાં વેલ્યુ બાઇંગ માટેના જો ઓપ્શન્સ જોવા હોય તો એ શું લાગે છે? બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં જોઈ શકાય, કારણ કે આ આખી તેજીની અંદર આ સ્ટોક્સ છે કે આ વર્ટિકલ છે જેનું પાર્ટિસિપેશન આપણને હજુ સુધી દેખાયું નથી. તો બેન્કિંગ ને ફાઇનાન્સની અંદર આઈ થિંક ઓપોર્ચ્યુનિટી મોટી રહેશે. એનું કારણ એક બીજું પણ છે કે જેમ જેમ ઇકોનોમીની અંદર ગ્રોથ સેટલ થતો જાય છે અને ગ્રોથ આવવા માટેના કારણો મજબૂત થતા જાય છે, તો અલ્ટિમેટલી જે બેંક અને ફાઇનાન્સ કંપનીઓ છે એ લોકો માટેનો સમય સારો રહેશે. આપણે ફિનટેકની અંદર ફાઇનાન્સ અને ટેકને બંનેને અલગ અલગ રીતે જોઈએ તો જે બેંકો પાસે ફાઇનાન્શિયલ પોર્ટફોલિયો મજબૂત છે અને જેની પાસે ટેકનોલોજી એડોપ્ટ કરવાની ક્ષમતા સારી છે એ લોકો માટેનો ગ્રોથ સારો રહેશે. જે બેંકો પાસે આ બેમાંથી એક વસ્તુ વીક છે અથવા બંને વસ્તુ વીક છે એ લોકો માટે કદાચ ફ્યુચર અનસર્ટન રહેશે. તો સર્ટનલી આઈ થિંક માય વ્યૂ પોઈન્ટ ઇઝ કે ક્રેડિટ ગ્રોથ અહીંયા આગળ સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યરની અંદર ડેફિનેટલી વધીને આવી રહ્યો છે અને ધીસ ક્રેડિટ ગ્રોથ ઇઝ લાઇકલી ટુ પ્રોબેબલી એક્સેલરેટ ઇન ધ સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યર, લાર્જલી બીકોઝ ઓફ ટુ રીઝન્સ. વન, સારો વરસાદ, સારું ક્રોપનું પ્રોડક્શન અને એની સાથે આઈ થિંક એગ્રી પ્રોડક્શનને કારણે જે રૂરલ ઇકોનોમીમાં લોકોના હાથમાં પૈસા હોવા એ એક બહુ મોટું કારણ રહેશે કન્ઝમ્પશન માટેનું. બીજી તરફ જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ એક્ઝિક્યુટ થઈ રહ્યા છે એ રીતે જોતા પણ એવું લાગે છે કે આઈ થિંક લોકોના હાથમાં પૈસા ઘણા સુરક્ષિત રીતે રહેશે. આ બંને રીતે જોવા જઈએ તો આઈ થિંક અલ્ટિમેટલી કન્ઝમ્પશન ઇઝ ગોઈંગ ટુ ડ્રાઈવ ધી એન્ટાયર ઇકોનોમી અને કન્ઝમ્પશનને જો ગ્રોથ આવવો હોય તેની પાછળ ફાઇનાન્સ ડેફિનેટલી આવવું જ જોઈએ. તો ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. પછી એ ઇન્સ્યોરન્સ હોય, પછી એ એનબીએફસી કંપનીઝ હોય, પછી એ બેંક હોય કે આઈ થિંક હુએવર ધ સ્મોલ ફાઇનાન્સ કંપનીઝ આર, એ લોકો માટે ગ્રોથ માટેના કારણો મજબૂત થતા જાય છે અને ઓવરઓલ આઈ થિંક દરેક બેંકની બેલેન્સ શીટ પણ હવે ધીમે ધીમે મજબૂત થતી જાય છે because recovery of the non-performing asset has already started happening. So I think my viewpoint is that I think this is a time where probably one should accumulate some of the good quality stocks in the portfolio, stay invested, and allow the compounding of 15-20% to take place through these businesses into their portfolio. So I would remain positive and bullish on this sector. એક બઝિંગ ટ્રેન્ડ દેવેનજી તમે જોયો હોય તો અમુક ડિફેન્સ સેક્ટરની કંપનીઝ પર દેખાઈ રહ્યો છે. બીઈએલ તમે જોઈ લો, એચએએલ પર નજર કરો, સાથે જ ભારત ફોર્જ પર નજર કરો તો તમે જો અહીંયા એક સારી સ્ટ્રેન્થ બની રહી છે. અમુક કારણો પણ એમાં એડ ઓન થયા છે, પણ તમે આ સેક્ટર અને આ કંપનીઝને કઈ રીતે જુઓ છો? સો આઈ થિંક એક પોઈન્ટ અહીંયા આગળ સરસ રીતે કવર કરી શકાય કે આઈ થિંક ડિફેન્સની અંદર જે બિઝનેસને માટેની ઓપોર્ચ્યુનિટી મોટી થઈ છે એની અંદર જે કંપનીએ પોતાની ક્ષમતા ઊભી કરી છે ટેકનોલોજી સાથે સર્વિસ પ્રોવાઈડ કરવાની, એ લોકો માટે આઈ થિંક આગળના સમય માટે બિઝનેસ આઉટલુક મોટું થતું જાય છે. કન્વેન્શનલ ડિફેન્સ આઇટમની અંદર ધ કંપનીઝ હેવ બીન સ્ટ્રગલિંગ ટુ મેક માર્જિન્સ અને હવે અત્યારે તરીકેમાં જે ટેક ઇનેબલ્ડ બિઝનેસીસ ઉભા થાય છે જેની અંદર કંપનીઝ હેવ ધી ઓપોર્ચ્યુનિટી ટુ ઇવન મેક માર્જિન્સ ઓલ્સો. તો જે કંપનીના તમે નામ લીધા એ લોકો ઇન્ટરેસ્ટિંગલી ડિરેક્શનમાં આગળ વધી રહ્યા છે. આઈ વુડ રિમેન પોઝિટિવ અબાઉટ ધ સેક્ટર બટ એટ ધ સેમ ટાઈમ લિટલ બીટ મોર કોશિયસ ઓલ્સો, કારણ કે ગવર્મેન્ટ સેક્ટર જોડે કામ કરવું અને એની અંદરથી વધારે મોટા માર્જિન કમાવા એ જરા થોડું ઘણું કોન્ટ્રાડિક્ટરી છે, નથી થઈ શકતું અને એને માટે આઈ થિંક કંપનીઓએ ખરેખર પોતાની એક એજ પર રહેવું પડે છે તો તેઓ એ બેટર માર્જિન કમાઈ શકે. I think you will have to be selective about looking at this particular business into the portfolio. Though I remain positive, but selectively positive. Let me put it this way. ઓકે, તો આ સાથે જ દેવેન સર ઘણો આભાર. એઝ યુઝ્યુઅલ આપણી ઘણી ઇન્ટરેસ્ટિંગ ચર્ચા રહી છે અને આ સમગ્ર વિગતો આપી એના માટે ઘણો આભાર સર. તો એ સાથે જ હાલ મને નિશાને પણ આપજો રજા. આગળ અપડેટ માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.